તો આ તરફ વાત કરીએ બનાસકાંઠાની. બનાસકાંઠા વિસ્તારમાં પણ નહિવત વરસાદને કારણે ખેડૂતોની સમસ્યામાં વધારો થયો છે, ત્યારે આવો સાંભળીએ બનાસકાંઠાના ખેડૂતોનું શું કહેવું છે. જી ચોક્કસ, આ વર્ષે ગુજરાત સહિત બનાસકાંઠામાં પણ નહિવત વરસાદ પડે છે, જેને લઈને ખેડૂતોનો જે મહામૂલો પાક છે તે ખેતરમાં સુકાઈ રહ્યો છે. બનાસકાંઠાના ચાર જે તાલુકા છે તેને ગુજરાતે સરકારે અસરગ્રસ્ત જાહેર કર્યા છે, પરંતુ બનાસકાંઠાના જે અન્ય તાલુકાના ખેડૂતો છે તે પણ સરકાર સમક્ષ પોતાના તાલુકાને અસરગ્રસ્ત જાહેર કરવાની માંગ કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે પાલનપુરના કેટલાક ખેડૂતો છે જે સતત પોતાના જે મહામૂલો પાક છે તે સુકાઈ જવાના કારણે ચિંતિત છે, તેમની સાથે વાત કરીશું. આપ કહો, બનાસકાંઠાના જે ચાર તાલુકા અસરગ્રસ્ત જાહેર કર્યા છે, પાલનપુર તાલુકા સિવાયના અન્ય તાલુકાઓમાં પણ પરિસ્થિતિ ગંભીર છે, શું કહેશો? આમ તો ચાલુ સાલે બનાસકાંઠા જિલ્લામાં તમામ તાલુકાઓમાં વરસાદ છે જ નહીં બિલકુલે. કદાચ જે આંકડાકીય જે માહિતી છે એ પૂરેપૂરી માહિતી છે નહીં, એ ખોટી માહિતી છે. એક પણ તાલુકામાં જે ટકાવારી પ્રમાણે જે આવે છે એમાં તમામ તાલુકાઓમાં વરસાદ બિલકુલ નથી. જે ચાર તાલુકા લીધા છે તો એની વચ્ચે અમને એક અચરજ છે કે એક બાજુ થરાદ અને એક બાજુ કોંગ્રેસ અને વચ્ચે દિયોદર અને ભાભર, ત્યાં પણ વરસાદ નથી. તો એને કઈ રીતે બાકાત કરવામાં આવ્યો? પાલનપુર તાલુકાની આપણે જો વાત કરીએ તો પાલનપુર તાલુકામાં પણ વરસાદ બિલકુલ ઓછો છે, પરંતુ કદાચ ખેતીવાડી ખાતું કે સરકારને દેખાતું હોય છે કે ભાઈ અહીંયા થોડી હારા ઠીક છે, પરંતુ એનું કારણ એક જ એ છે કે થોડું પાણી છે, પણ પાણી કેટલા ઊંડા, એના તળ ઘણા ઊંડા છે. જે હાથે હાથે પેટ્રોલ, આપણા ડીઝલ અને ખાતરમાં પણ ભાવ વધારો કર્યો છે, એટલે બે રીતે આ તાલુકાઓને અન્યાય કર્યો છે. ખેડૂત અનેક મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યો છે, જે રીતે ખેતરમાં પાક સુકાઈ રહ્યો છે, પાલનપુરના ખેડૂતોની હાલત દયનીય છે, શું કહીશું? હવે થરાદને અમને અસરગ્રસ્ત જાહેર કર્યો, પર્વતકાએ એમના વિસ્તારને ન્યાય આપ્યો, તો ત્યાં તો એવું છે કે થરાદમાં તો નહેરની વ્યવસ્થા છે પાણીની અને એ લોકોને એટલી તકલીફ પડે એમ નથી બીજા તાલુકા, પણ તો પણ એ તાલુકાની જરૂરિયાત લાગી તો વચ્ચે દિયોદર તાલુકામાં વરસાદ વધારે પડ્યો. ખરેખર આ અન્યાય જેવું લાગતું નથી. પાલનપુરમાં પણ 8 ઇંચથી ઓછો વરસાદ હોય છતાં પણ વારંવાર ફરિયાદો કરવાથી, રાડો કરવાથી આ કોઈ સાંભળતા નથી. અમે એક બાલારામ ચેકડેમ માટેની રજૂઆતો કરી છે, 20 વર્ષથી રજૂઆત છે, પણ એમને આ રજૂઆત પણ ધ્યાને લેતા નથી. આ બાનુ ગાડે પહેલા એવું કહેતા ફોરેસ્ટનું નથી આપતી, હવે એમ કહે છે પંચાયત ઠરાવ નથી આપતી. ક્યાંક ને ક્યાંક બાના ગાડી અને ખેડૂતોને બચાવ કરે છે અને એ ખેડૂત પ્રત્યે નિર્દયી લાગણી કરી અને ખેડૂતોને નુકસાન કરી રહ્યા એવું લાગે છે. ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, સિંચાઈના પાણીના જે તળ છે તે ઊંડા છે, પાક સુકાઈ રહ્યો છે, ખેતરમાં શું કહીશું? મને તો સરકારની નીતિ એવી લાગે છે, અમારામાં એક દેશી કહેવત છે, જાગતાની પાડી ને ઊંઘતાનો પાડો. મોણ જાગતો હોય તો પેલો પાડો બદલી નોખે, એટલે એ ફાયદો થઈ જાય એને. અને એટલે જે જે વિસ્તારની અંદર સક્રિય કાર્યકરો હતા, સરકારમાં બેઠેલા હતા, એમને અસરગ્રસ્ત જાહેર કરી દીધો. અને જ્યાં થોડું ઘણું કોઈ વિરોધ પક્ષની સીટ આવી હોય ત્યાં બધું કે એને તો બધું ભરાઈ ગયું છે, પણ ખેડૂત ખરેખર બરબાદ થઈ રહ્યો છે. સરકારને ખૂબ વિચારવાની જરૂર છે. ખેડૂતની વ્યથા છે તે સરકાર સમજી નથી રહી કે નેતાઓને ખબર પડતી નથી. આપ કહો, આપ ખેડૂત છો, પાણી નથી, કેવી પરિસ્થિતિ? હું બનાસકાંઠામાં પાલનપુર તાલુકાનો મડાણા ગઢનો ખેડૂત છું. દોતીવાડા ડેમના અંદરથી મારે કેનાલમાંથી પાણી આવે છે, તો આ વખતે પાણી બિલકુલ દોતીવાડા ડેમની અંદર ભરાણું નથી. સરકારને બી ખબર છે, છતાં પાણી પીવાનું બહાર આપે છે, વધારાનું પાણી ખોટું કાઢી નાખ્યું. કયા કોના કહેવાથી કાઢે છે એ બી કોઈ જવાબ નથી મળતો. હમણાં સુધી લહેર ચાલુ હતી, કોના માટે કોઈ ખેડૂતને પાણી નથી મળ્યું, કઈ રીતે કાઢ્યું એ કંઈ જવાબ નથી આપતી. કરોડો રૂપિયાના તાયફા કરી અને જે પંપિંગ કરાવ્યું છે તો એનું એક વાર ખાતમુહૂર્ત આનંદીબેન પટેલ કરીને ગયા એ ગયા. હવે એના પછી આ પાઇપલાઇન કાટ ખાઈ ગઈ છે કે કોઈને વેચી મારી છે, વચ્ચેથી કાપી નાખી છે, એ પણ કોઈ સરકારને ખબર નથી. ખેડૂતોનો આક્રોશ છે, ક્યાંક ને ક્યાંક જ્યારે ચૂંટણી આવે છે ત્યારે નેતાઓ મોટા તાયફા કરે છે, વાયદા આલે છે, વચનો કરે છે, પરંતુ ત્યારબાદ તે વચનો ભૂલાતા જાય છે, શું કહેશો? પાણી વગર જે રીતે પાલનપુરના ખેડૂતો તરસી રહ્યા છે, પાક સુકાઈ રહ્યો છે, ઢોર જે છે તે પાણી વગર તળવળી રહ્યા છે, શું કહેશો? હા, અત્યારે તો બહુ દુષ્કાળની પરિસ્થિતિ છે. અત્યારે વરસાદ બિલકુલ પડ્યો નથી પાલનપુર તાલુકો આખો બનાસકાંઠા. તો સરકારને કોઈ એવી પેલી નથી કે આપણે આખા બનાસકાંઠાને દુષ્કાળ જાહેર કરીએ, લેકિન ચાર તાલુકા કર્યા એ ખરેખર બે ધારી નીતિથી આ લોકોએ કર્યું છે. ભાજપનું જો શાસન હતું ત્યાં જ એ તાલુકા જાહેર કર્યા છે, બાકી બીજા કોઈ ખેડૂતો તો બધા સરખા છે આખા જિલ્લાના. કોઈ ખેડૂતને આમાં કે પાલનપુર તાલુકાની અંદર બી
બોર બહુ ઊંડા છે, હજાર હજાર ફૂટની મોટરો છે, હજાર ફૂટે બોર ચાલે છે, તો કોઈ સરકારને એવી નથી કે આપણે દુષ્કાળ જાહેર કરીએ. બનાસકાંઠામાં જે તાલુકા દુષ્કાળગ્રસ્ત જાહેર કર્યા છે તેમાં પણ ભેદભાવની નીતિ રાખી છે તેવું ખેડૂતોનો આક્ષેપ છે, શું કહેશો? બનાસકાંઠા જિલ્લો સમગ્ર જિલ્લામાં વરસાદ ઓછો હોય તો આવા સમયે આખા જિલ્લાને ન્યાય મળવો જોઈએ. સમગ્ર જિલ્લાને અસરગ્રસ્ત જાહેર કરી અને તમામે તમામ ખેડૂતોને લાભ મળે એવી અમારી માંગણી છે. વરસાદ તો બધા જ સરખો જ પડ્યો છે આખા જિલ્લામાં, નહિવત વરસાદ છે, તો આવા સમયે બધા જ ખેડૂતોને જે અન્યાય થયો છે તો ખેડૂતોને ખરેખર સરકાર લાભ આપવા માંગતી હોય તો આખા જિલ્લાને અસરગ્રસ્ત જાહેર કરો અને અમને સૌને લાભ આપો એવી અમારી વિનંતી છે.